नमस्कार मित्रों, दमन स्वराज में आप सबका स्वागत है। मित्रों, दमन लगातार चार दिन स्वयंभू बंद के बाद आज वापस श्वास ले रहा है। दमन के तमाम कार्य आज से फिर राबेता मुजब शुरू हो चुके हैं। मित्र, दमन की मौजूदा समस्या आज ये है कि सरकार की ओर से दिए जाने वाले आवास के लिए गरीब प्रजा के पास धन नहीं है। जी हाँ मित्रों, गरीबी को ओर से देने वाली धन राशि जो गरीबों के पास पर्याप्त नहीं है। ऐसे वक्त में डीएमसी के काउंसिलर श्री चंद्रगिरी ईश्वर ने अपने वार्ड में रहने वाले पीड़ितों के समस्या को लेकर सामने आए हैं। उन्होंने अपनी ओर से पीड़ित को 25,000 का चेक एनात किया है। जी हाँ मित्रों, उन्होंने आज 25,000 का चेक एक पीड़ित को दिया है और आम जनता के लिए एक मिसाल खड़ी की है। श्री चंद्रगिरी ईश्वर ने अन्य काउंसिलर, अन्य सरपंच एवं होटल ग्रुप और व्यापारी वर्गों को भी ये आह्वान किया है कि आप सभी भी आगे आए और पीड़ित वर्ग की मदद करें। यह बात उन्होंने सात समुद्र पार रहने वाले अपने साथी वर्ग को भी बताया है। श्री चंद्रगिरी ईश्वर ने आज अपने विस्तार के एक पीड़िता को सरकारी आवास योजना में एक घर दिलाया है। और उसका गृह प्रवेश भी आज करवाया है। બેન, તમને આજે ગૃહ પ્રવેશ થયો છે, તમને અત્યારે જે ઘર મળ્યું છે, તમને અત્યારે કેવું લાગી રહ્યું છે? સારું છે, અમને અત્યારે રાહત મળી છે. તમે ત્યાં રહેતા હતા એના કરતાં આ તમને કેવું લાગે છે અત્યારે? આવી રીતે આજથી થોડા દિવસ પહેલાં મોટી દમણમાં જેવી રીતે અમુકના લોકોના ઘર ડેમોલિશ કરવામાં આવ્યા, એ જ પ્રકારે આજથી લગભગ 10 મહિના પહેલાં નાની દમણમાં પર અમુકના લોકોને ઘરના ડેમોલિશ થયા હતા. એવી જ રીતે તે સમયમાં જે પરકોટા શેરીમાં વોર્ડ નંબર 5માં જ્યાંનો હું કાઉન્સિલર છું, મારા વિસ્તારના લોકો પણ આ જે ડેમોલિશ થયા હતા એમાં પીડિત હતા. તો એ લોકોને હું ઘર ડીએમસીમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એમાં રજીસ્ટર કરાવ્યા હતા. ને કુલ અહીંયા 12 પરિવાર છે. 12 પરિવારમાંથી 8 પરિવાર જેટલા લોકોના ઘર રજીસ્ટર થઈ ચૂક્યા છે. બીજા 4 પરિવારના સેકન્ડ ફેઝમાં રજીસ્ટર કર્યા છે. જેવી રીતે જે 8 લોકો છે અહીંયા, આટલા સમયથી સરકારની સ્કીમ હતી પ્રધાનમંત્રી આવાસ યોજના કે તમને તમારા પાસે જો મકાન નહીં હોય તો સરકાર તમને હેલ્પ કરશે, તમને આવાસ તમારું પોતાનું મળશે. જેવી રીતે આપણા દેશના પ્રધાનમંત્રીએ એક ઈચ્છા જતાવી છે કે 2022 સુધી લોકોને પોતપોતાનું આસિયાનું મળે, લોકોનું પોતાનું ઘર મળે, એ જ મુહિમને આગળ વધાવતા અહીંયા જે લોકો છે 8 પરિવારના જે ઘર રજીસ્ટર કર્યા છે, તો 10 મહિના સુધીમાં અમે કોશિશ કરી છે. કેમ કે આ સ્કીમમાં જે ફ્લેટની કિંમત છે કુલ 8-10 લાખ રૂપિયા જે સરકાર આપે છે, પણ સરકારની એક જે લોકોના
બેનિફિશિયરીઝ છે એને 1,42,000 રૂપીઝ જમા કરવાના હોય છે. પણ સરકારને મારું કહેવું છે કે આ ગરીબ પરિવાર છે એ લોકોથી થોડું 1,42,000 રકમ બહુ મોટી લાગે છે, કેમ કે એ લોકો ડેલી રોજ ઘરના ઘર રસોઈનું કામ કરે છે, ઘર સાફ સફાઈ કરવા જાય છે, ઝાડુ પોતાનું કામ કરે છે, તો આટલી ઇન્કમ એ લોકો પાસે નથી. તો ટૂંક સમય અમે જ્યારે અમારા નગરપાલિકામાં વૈભવ રેખારી સીઓ હતા એના જોડે અમારે 2-4 વાર મુલાકાત મિટિંગ પણ થઈ, તો અમે એક પછી બેંકો જ્યારે મુલાકાત કરી કે બેંક અમારી હેલ્પ કરે, અગાડી આવે, બેંક બી એ લોકોને લોન આપે. આમાંથી હું પોતે એ લોકો જોડે બેંકમાં ગયા, અમુક બેંકો થોડાક દસ્તાવેજ નહીં હોવાથી થોડુંક આનાકાની કરી. આપમાંથી એક પરિવારને એમાં સફળતા મળી છે, એકને હું લોન કરીને એનું ઘર પ્રવેશ કરાવી દીધું છે. બાકી રહ્યા 7 પરિવાર જેટલા લોકો, આમાંથી એક પરિવાર જે ઘર માલિક છે એનું ઘર ઝાડુ પોતા કરે છે, એ લોકોને મદદ કરીને થોડા પૈસા એ લોકોને જમા કરી અનુપી ઘર પ્રવેશ થઈ ગયું. બીજા એક પરિવાર છે એને જે જેવી રીતે નોટિસ આપી હતી અમને DMC માંથી કે તમારા ટાઈમ લિમિટના અભાવે 7 દિવસના અંદર જો તમે પૈસા નહીં જમા કરવામાં આવે તો તમારું મકાન ખાલી કરવામાં આવશે અને તમને આ ડેમોલોઝ તમારું હાઉસ થઈ જાય. તો હું DMC માં પણ એક રજૂઆત રિક્વેસ્ટ કરી છે કે આ લોકોને હજી એક જેવી રીતે અરજી આપી છે કે એ લોકોને હજી ટાઈમ લિમિટ આપો, કેમકે અમે કોશિશ કરી રહ્યા છે કે એ લોકોને પૈસા જલ્દી જલ્દ જમા થઈ જાય ને એ લોકોનું મકાન મળી જાય. કાલે મેડમ જોડે પણ વાત થઈ અમારી, જે ગુરપ્રીતસિંહ CEO અમારી DMC ની છે, તો એને પણ રિક્વેસ્ટ કરી છે ફરી એકવાર આપણે બેંકો જોડે મુલાકાત કરી અને એ લોકોને પણ પાછી રિક્વેસ્ટ કરીએ. તો હવે મારું લોકો સાથે એક અપીલ છે, જેવી રીતે જે પીડિત લોકો છે આપણે અગાડી આવવું જોઈએ, એ લોકોની મદદ કરવું જોઈએ. એક અમે બેંક જોડે મુલાકાત કરીએ છીએ પણ અમુક બેંકો બહુ કાગજાત દસ્તાવેજ ને તમે હાલત જોઈ શકો છો કે એ લોકો પાસે એટલા પૂરા દસ્તાવેજ નથી. તો હું આજથી એ લોકોને 25,000 રૂપિયાનો ચેકનું દાન કરું છું, તાકી એ લોકોને થોડીક રાહત મળે. ને આવી જ રીતે જો અગર દમણના લોકો, મારા બધા જ લોકોથી અપીલ છે, ઉદ્યોગપતિથી ઇન્ડસ્ટ્રીયલ હોટલ એસોસિએશન હોય, પછી બિલ્ડર લોબી હોય કે પછી આમ જનતા હોય, કોઈ પણ, ઇવન મારા UKમાં રહેતા મિત્રોને પણ મારી રજૂઆત કરું છું કે મદદ ખરેખર તમને મદદ કરવું હોય તો અગાડી આવો. આ જે લોકોને ખરેખર ઘર જોતા છે, જે લોકો પૈસા નથી ભરી શકતા, જેટલી તમારીથી કિંમત હોય, જેટલી તમે મદદ કરી શકો એટલી મદદ કરો. તમે અમારા દમણ નગરપાલિકાના એન્જિનિયર રાકેશ જોડે પણ વાત કરી શકો છો, એના જોડે મુલાકાત કરીને એને પૈસાની અમાઉન્ટ તમે જમા કરો, યા પછી મારા જોડે કોન્ટેક કરો કે તમને હું માહિતી આપી શકું. તો મારી એ જ રિક્વેસ્ટ છે હરેક લોકોથી, નાગરિકોથી, ખરેખર અગાડી આવો, જરૂર હકીકતમાં લોકોને જરૂરત છે એ જરૂરત પૂરી કરો. તો આજે હું અહીંયાથી શરૂઆત કરું છું આ ₹25,000 એ લોકોને હું મદદ રૂપે એક છોટી મોટી હેલ્પ કરું છું, તાકી એ લોકોને કોઈ રાહત મળે. તો હું ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ આભાર વ્યક્ત કરું છું, જે આ સ્કીમ લાવ્યા, જેનું જ્યાં જે સપનું જોયું છે 2022 સુધી લોકોને ઘર મળે. તો આમાં અમે એઝ એ કાઉન્સિલર લોકો પાસે જઈશ, લોકોને જેટલી મદદ કરે એટલી કોશિશ કરશું. ને અમારી ભારતીય જનતા પાર્ટી પણ અમે હેલ્પ લોકોને કરી રહી છે, જેવી રીતે મોટી દમણમાં જે ઘર ડેમોલિશ થયા છે એનું સર્વે કરે છે, જેટલી મદદ બને એટલી મદદ કરશું. જય હિન્દ.